સો ફાઇનલી ઇટ્સ રેડી. ચાલો, સો તમે જોઈ રહ્યા છો તેમ કે આપણે એક સરસ મજાની વેબ સિરીઝ લાવી રહ્યા છે જેનું નામ છે ગુજલિશ. યસ ફ્રેન્ડ્સ, હવે અંગ્રેજીનું આવી બન્યું મેં તમને જેમ પ્રોમિસ કર્યું હતું તેમ. વેબસંકુલ અવારનવાર વિદ્યાર્થીઓ માટે કંઈક ને કંઈક ખાસ લાવતું રહે છે અને કહેવાય છે ને કે કોઈ પણ વસ્તુ જ્યારે પરફેક્શનવાળી હોય ત્યારે તે સમય માંગી લેતી હોય છે. પછી એક સારી મૂવી હોય અથવા તો જીવનમાં મળેલી સફળતા હોય, દરેકે દરેક વસ્તુને સમય જોઈએ છે, પેશન્સ જોઈએ છે. સો તમે બધાએ જે છે આતુરતાથી આની રાહ જોઈ છે તે બદલ થેન્ક યુ સો મચ. અને હવે આપણે લાવવા જઈ રહ્યા છે તમારી સમક્ષ એક સરસ મજાની સિરીઝ કે જે તમારી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય અથવા તો તમારા રોજિંદા જીવનનું અંગ્રેજી જે છે તે, એટલે કે ઇંગ્લિશમાં ઉદ્ભવતા તમારા જે પ્રશ્નો છે તે, સાહેબ મને બોલતા નથી આવડતું, ઇંગ્લિશ મને આવડતું નથી, ઇંગ્લિશ સમજાવતું નથી, ભાષા મને આવડતી નથી, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે ત્યારે મને પ્રશ્ન સમજ નથી પડતી, તમારા આ તમામ પ્રશ્નોના સમાધાન જે છે તે આ સિરીઝની અંદર છુપાયેલા છે. સો જોડાયેલા રહેજો વેબસંકુલ ઓફિશિયલ સાથે. અને તમારે આ સિરીઝ વિશે વધારે ઇન્ફોર્મેશન જોઈએ છે તો મળીશું આપણે પહેલા વિડીયોની અંદર. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.